મુક્તો સમય આવશે ત્યારે કોઈ તમને કોઈ વળાવાય નહીં આવે. આવશે તો ક્યાં સુધી આવશે પેલા? સ્મશાન સુધી. સાચી વાત છે. ગમે એવું હગું હશે તો એ સ્મશાન સુધી. પછી કોણ? પછી તમારે કોઈ હંગાત કરો? હા, તમને ઓપનમાં કહીએ છીએ અમે મુક્તો, આખી દુનિયા તમને જ્યાં વડોટાવા આવશે ને જ્યાંથી વિદાય આપવા આવશે ત્યાં અમે સ્વામિનારાયણ ભગવાન મહારાજ બાપા બાપજીને લઈને અમે તેડવા આવશું.